જ્ઞાન વગરનું જીવન જેવું શ્રાવણ મહિનામાં એક વખત એક શાલે કર્યો સોમવાર જો મોણા એકલો પૂજા કરે એવું નહીં મૂર્તિ મોફા આ જનાવરોમાં શાલ્ય થયું કે બધો અપ્પા કરે શ્રાવણ મહિનો છે લાય બોલ્યો હું એ સોમવાર કરું શાલ્યું હવે તો આ ઘણા સાધન ને રોડ આયા રાખે એટલે શાલ્યું શિખર ચો હતાણી ખબર જ ના પડી નકે પેલા તો હોદ પડે અને જોઈએ હેમરાજ ભાઈ હા શું હમી હોજે વાંચી ઉડાડતી ધના ભાઈ તમે વાપરેલા શાલ્યાના ટવકા કેવી બોલતી અને ચોય ગોતી જડતી શાલે કર્યો સોમવાર 5 વાગે ઉધી ભૂષતો રહ્યો મંદિરમાં જઈને દર્શન કરી આયા પછી લાગ્યો શેટે મોય તો કોણ પહેવાજે નાકા મકની હોમાં દશમન બેઠો હોય કૂતરો આયો નથી ફફોડ્યો નથી શેટે શિવના દર્શન કર્યા ભોળાનાથને પગે લાજી અને એક થોડી 5 વાગે ભૂખ લાજી પડી હવે શું કરું દારા હોમું તાકે અને એમ કરતા એક વનમાળીની વાડી હતી અને જાવડી નવોળી પડેલી હતી નવોળીએ થઈને પેઠા પર વાડીમાં અને વાડીમાં પેઠો અને તપાહવા માંડ્યો તો પાકા મતીરો પડ્યો આવડું એક મતીરું અને ભાલ્યું અને મતીરા કન જઈને ઉભા દારા હોમાં તાચીને એકલો બોલે બલ્યું મેં કર્યો છે સોમવાર અને આવ્યું છે મતીરું હે દાડો કઈ હાથ મેં આવી ભક્તિ કોમ આવે ભાઈ દાડો કઈ હાથ મેં લાઈફ સોમવાર ફેર આવશે જો કા મોચ મેં આવ્યું પૂરું કર્યું તારી જુઓ તો ખરા ઠેઠ પહોંચાવાનું પૂરું કરે સોમવાર ફેર આવશે કરતન ભર્યો ડૂસો મતીરા ને મતીરું હતું પોસું ભગુ ભાઈ હાફ દેતન આયુરું મુઢામાં આખું વેલણેથી છૂટીને અને દોત પડ્યા ના અડ્યા થયા ઘોટવે જઈને ફસાણું પડ્યું ના જાય આખું કે ના જાય પાછું અરે શાજ કે હાથો ગોટો વળ્યો હવે શું કરું એટલે એક ઠકાને ડાફડાનું ભોથું ડાફડો વાટી લીધેલો ને આનું ભોથું આમ મોટું અને જઈને ભોથે મોઢું આમ લુહવા મળ્યા કે ડાફડામાં હતો 2 પોખા વાળો બલ્યો કાળિયો વેસું જેવું મોઢું આમ કે ઓમ લુશું એવું પેલું વેસું તો આવતા પેલા આવી દીધું ધાર દે તને ઠણક ઓમ લુશું બીજી આલી આ સોડે કોઈને અને પછી મતીરું તો હાફ દઈને વેસુના ટંકે પેઠું પરું પણ વેદના થવા મોડી તમારે બધા જનાવર કઈડે ને એનાથી ભારે વેદના વેચું નહીં તે હમું દોડવું ભૂલી ગયો અને બળતરામ અવળું કૂદવા માંડ્યા ચીડી કૂદવા માંડ્યા અને ચીડી કૂદતો માળીનો કૂવો હતો કોઠી વગરનો કો હાંકવાનો ભીખા ભાઈ હા શું તે દફડંગ દઈને પડ્યા પણ કૂવામાં હોય આવડો કૂદત કૂવામાં જ પડાકે પડ્યા કૂવામાં અને કૂવામાં પડ્યા ને ઘડીક તો 2 ભોન થઈ ગયા અસર વાસર પાણી હતું અને પડ્યા પાછા થોડું પાણી અડ્યું હવા આડી સુસ્તી આવી વ્યાસુની વેદના થોડી ખસી એટલે ઓમ ઊંસું તાકે આપું તૂટે છે શું હા છો હાઈ હું બેઠી છું અરે રોમ હવે હોય મારું કોણ હગું થાય એવો વિચાર કરે વનમાળી આવ્યો અને એને સીધો કોહ જોડ્યો અને કોહ જોડ્યો તાર કોહને ઉપર 4 લાકડા હોય અને કોહ ખડાક કરતો ઠેઠ કૂવામાં આવે અને કૂવામાંથી પાણી ઉપાડે અને સીધો બહાર નીકળે કોહ તારે કોશી હાંકનારો વનમાળી ઠેઠ જાતો રહે શેટે બળદના એલાણ મોય હોજમાં પાણી આવે તારે તો કોઈ કોને હોય નહીં આ જૂના કોહની કોશીની વાતો કરું છું ભાઈ એ જેવો કોહાયો કૂવામાં ધાફ દઈને એટલે પેલો શાલ હતો હાફ દઈને ઉપર ચડી બેઠા 4 લાકડા ઉપર કોહ ભરાણો પણ આ ઉપર ચડી ગયો અને કોહ ખડાક કરતો કોહ બારે આવ્યો બળદ લઈને ધણી જો એલાણમાં અને કોહ હોજમાં ઠલવાનો ને હોજ હોય સીધરો જેવો હોજમાં ઠલાઈ તેમે શાલ હાફ દઈને નીકળી જશે તો કૂદીને બહાર પડ્યા કોશીએ બાળી કોહ મારી બેટી શાલ્યું હવે તો કૂવામાં લેવા મળી પરુણો લઈને થયો વહે પણ શાલ વાળ્યું ફાડી ગઈ હરાટ કરતી આવી ઘેર હવે જોજો એને પાછું ઘર હોય ઊંડું ભોજરામ શાળવો બેઠા પટ કોણ કરે શાલ આવી ભર્યા શાલ ઓમ તાચી શાળવો તાચો કે શાળવો કે શાલ ચો જતા આશી રાત ચો રહીને આવ્યો
આજ રાતે તમે ચો જતા આખો દાડો ફર્યો રાત આખી ચો કાઢી એટલે સાલ કે છે સાલવા મેં જાણે અજાણે પડી જીતી કુવામાં તે કુવામાં રાતજી મારી કે હું ના માનું સાલવા હાસુ બોલ સાલવાને કહેશે સાલ કહેશે સાલવો કે સાલને હાસુ બોલ ચો જીતી કે ભલતા કદી સોમવાર ના કરવો સાલ કે સાલવાન કોઈ દાડો સોમવાર કરવો અને જો સોમવાર કર્યો તો મતીરું ના ખાવું અને જો મતીરું ખાઈ ગયો તો અવળું ના કૂદવું હું અવળી કૂદી પડી કુવા મોહાય એ વાહો મારે કુવામ છો કોશીના કોહ ઉપર થઈને નીકળીને ઘેર આવી સાળુઓ કે હું ના મોનું આ વાતને હું ના મોનું હાઈઠ હાથ ઊંડા કુવામ પડે તું નીકળે માનેવાના માટે પુરાવો કરવો પડશે કે શાનો પુરાવો હેડ વાઘ પાહે અને વાઘ એમ કે ઓય હાસી વાત છાજ કુવામ પડી હતી તો હું મોનું તો કે હેડ તાણે વાઘ તૈયાર થયો બરો અને પેલો સાળુઓ તૈયાર થયો હેડ અને શાલે તૈયાર થયો પણ થોડોક આગળ હેડે એટલે સાળુઓ ચીડી લમણો વાળીને કહે કે તું કહે કે વાઘ પાસે તો પણ તને ખબર છે કોઈ સાળવા વાઘનો ખોરાક છો આપડી જાતા પેલ પંજો મારીને પૂછો એટલે બસવા બદલે સાળવા તારા પાસે કોઈ કળાયું છે એટલે કે હવે મારા કને હો કળાયું છે હો હેડ ગમે એ બારું પાડું નીકળી જા હેડ તો કે હેડ તાણે વળી થોડાક આઘા જાન સાળવો લમણો કરીને કહે છે શાલ વાઘ છે તમારા પાસે એક કળા છે કે નહીં મારા કન તો હો છે ઠીક કે હવે મારા પાસે એક છે તો કે હેડ એક હો ને એક થઈ આયા બે જણાઓ વાઘની બોઢે અને વાઘ બોઢમાં ઊંચો ઊંચો વિચાર કરે છે ભલે ભગવાન ભલે મારા નાથ તું ભૂષાને ખવડાવે ઊંઝાને ખવડાવે હેડતોને ખવડાવે બેઠોને ખવડાવે શાંતિથી ઊંઝો શું જેવો ખોરાક આવે હેડ્યું વાત આવે હેડ્યું વાઘ જાવડી નીકળ્યો બાર આમ પટ કોણ કર્યા એટલે સાલ મોરી તો થોડા પાસા પડ્યા સાલવન કે આખો થા તું આદમી છે થા આખો એટલે આદમી થોડોક આખો થયો સાળો એટલે વાઘ બરોબર બાર આવીને બી ગર્જના કરી ધામ દઈને વાઘ બોલે ને એટલે ગમે એવાની છાતી ભેદાઈ જાય એવો એનો વિકરાળ શબ્દ હોય છે ગર્જના કરી અને ગર્જના કરી સાળવો ટક્કર ના ચાલી જાય ચીડી ડગળીમાં છૂટી જી ધરડાટ સાલ કે ચમ આમ કરો છો કે પેલી હોકળાઈ હતી ની નીકળેલી તું કાઠી થા તારી નથી નીકળી સાલ આયા મોરી અને સાલ મોરી આઈને કહે છે એ વનના રાજા વાઘ વાત મોનો મારી આ જંગલનો રાજા કોણ હમ વાઘને લાયક થી કહો આ જંગલનો રાજા હું તો કે જો જંગલના રાજા તમે હોય તો જંગલના રાજા તમે હોય તો પ્રજાને મારી ખાવાનું હોય અમે ન્યાય કરાવવા આવ્યા છે આ જંગલની પ્રજા અમે છો એટલે કે આ તમે છો તો અમારો ન્યાય કરો ભાગ કે શું ન્યાય છે કે અમારે બચ્ચા બે વર્ષે ત્રણ છે હવે અમારે બેન બનતું નહીં ઘરમાં ઝઘડા પેઠા છે એકે મારવું નહીં હરખા ભાગ પાડી આલો જો શાલનો વિષય જો શાલ ભાગ વિચાર કરે કે ત્રણ બચ્ચો કે આ ત્રણ બચ્ચો મારવાનું એકે નહીં તો કે બચ્ચો ચો સત્ય બોજ મોટ કે હાડો તાણ બતાડો મને બચ્ચો સાળવું મોરી ચીડી વાઘ આવે આ વાઘ લમણો વાળી સાલને કે આવે હજો તારો ભા હવે શું કે હોકી તો કે તમે કોઈ દાડો એમ કહો કે મને વાઘ કેમ વાઘ થવાનું નામ લેહો સાળવો શું કહેતો હતો મને વાઘ કે બધા ગુના માફ તો કે ના નહીં કહું હું સાળવો રહીશ હું વાઘ થાયો નહીં તો કે હાડો તમે તાર એમ કરતા કરતા બોઢે આયા ને બોઢમાં પેહી ગયો સાળવો પેઠે પસે પેઠી ચાલ સાળવો કે બચ્ચો ચિંતા મત કરો હું કાઢું પણ તમે વાઘ થવાનું નામ લેહો તો કે નહીં લેવું નેકલી બહાર ને કહેશે એ વનના રાજા વાઘ હારું થાજો તમારું તમે આયા હોય આયા ને મારા સાળવા નાઈ છે બુદ્ધિ મારો સાળવો એમ કહેશે કે જિંદગી જીવો એટલી ઘણા ભેગો રહેવો કદી અમાર નોખું પડવું નહીં તો બચ્ચા હુકમ વેસવા વાઘ કે કમાઈ ખોતા કમાઈ ખો વધો આવશે સાહેબ કહેવાનો મિનિંગ શું છે કે ઘરની અંદર જુઓ છે હંપ વગર કોઈ વસ્તુની પ્રગતિ થતી
નથી ભયાળામાં ભાવ રાખો હિત રાખો પાર કર મન ભજનનો વ્યવહાર ધણી તારા નોમનો આધાર ભક્તિ ખેલો ખોડાની હાર માટે સતી રૂપમબાઈ એક ભજનની કડી શું કહે છે એક કડી અરે કોરી કોરી